યાલી મદદ. હમણાં થોડા દિવસ પહેલાં મારી એક વાઈજ આંસુની અહેમિયત આપ લોકોએ સાંભળી અને એના અંદર એક ગ્રુપના અંદરથી મને કહેવામાં આવ્યું છે કે આ વાયજના અંદર તમે જે હજરત શમ્સ તબરેજનો એક કોટ લીધો છે કે મેં આ ધરતીના ઉપર ખૂબ આંસુ વહેર્યા છે. હજરત શમ્સ તબરેજ લખે છે કે મેં આ ધરતીના ઉપર ખૂબ આંસુ વહેર્યા છે, પણ હવે હું વાદળાને પાર કરીને ચાંદ સુધી પહોંચી ગયો છું. તો મને કહેવામાં આવ્યું છે કે આ કોટને તમે ડિકોડ કરીને એ સમજાવી દો, કેમ કે આ ગુઢ છે, ગુહ્ય છે, પણ અમે ઈચ્છીએ છીએ કે આ રહસ્ય અમે સમજી શકવા જોઈએ અને મારી સમજમાં આવવું જોઈએ. તો આજે આપણે આ જ એક કોટના ઉપર વાત કરશું, પણ એની ગહેરાઈમાં, એના ઊંડાણમાં ઉતરતા પહેલાં આપણે 2-4 શેરનો જો અભ્યાસ કરી લઈએ તો એ આપણા માટે આસાન થઈ જશે કે જ્યારે આપણે એના તત્વની ગહેરાઈમાં અંદર સુધી જવાની કોશિશ કરશું. કેમ કે કોઈ શાયરે કીધું છે કે इश्क करने वाले को वह दत्त का मजा मिलता है, गर इश्क सच्चा हो तो बंदे को खुदा मिलता है. તો જે ઇન્સાન પ્રેમ કરે છે એને આ આખું બ્રહ્માંડ એક જ તત્વથી બનેલું અને ભરેલું છે એવો એને અનુભવ થાય છે. અને ત્યારે જો અગર એનો પ્રેમ સાચો છે, કેમ કે શાયરના મનના અંદર એક વાત તો છે કે એક પ્રેમ બહુ સાચો છે અને એ જ પહોંચી શકે છે, બાકીના જે અધૂરા પ્રેમ છે, અધૂરી પ્રીત. એમ કહેવાય છે ને, આપણે પીવી જ્ઞાનનો પાઠ લખ્યો કે પૂરી પ્રીતે પીયું મિલે અને વણ પ્રીતે દૂર જ હોય. જળમાં હે જું કમળ ખીલે અંગ ન ભેટે તોય. એ કમળ પાણીના અંદર જ હોય, પણ એમ છતાં પાણી અલગ હોય અને કમળ અલગ હોય. તો આ વાતને થોડીક આપણે આપણા ખ્યાલના અંદર લઈ લઈએ, કેમ કે જે જીગર છે એ પણ આ જ વાત કરે છે કે गर अल्लाह तौफीक न दे, गर अल्लाह तौफीक न दे तो बंदे के बस का ये काम नहीं. फैज़ान मोहब्बत आम सही, इरफान मोहब्बत आम नहीं. એટલે જે પ્રેમના અંદરનો સંસાર છે અને સંસારના અંદર જે પ્રેમને પ્રેમ સમજવામાં આવે છે એ જીગર કે એ ફૈઝાને મોહબ્બત છે, કામનાઓનો, વાસનાઓનો, તૃષ્ણાઓનો પ્રેમ છે. એના અંદર જે ઓલું પ્રેમનું ઇલાહી તત્વ હોવું જોઈએ એ નથી. ફૈઝાને મોહબ્બત આમ સહી, ઇરફાને મોહબ્બત આમ નહીં. એટલે જે એક પ્રકાશ યાત્રા છે પ્રેમના અંદર કે જે થઈ જાય છે અને બંદાને એનો ખુદા મળે છે, એ ઇરફાને મોહબ્બત, પ્રકાશ યાત્રાનો પ્રેમ, એ સામાન્ય રીતે આમ નથી. કબીર સાહેબ એક બહુ સરસ મજાનું પદ લખે કે પ્રેમ પ્રેમ તો સબ કોઈ કહે અને પ્રેમ ન ચિહ્ને કોઈ. એ કે બધાય પ્રેમની વાત કરે છે કબીર સાહેબ, એમ કે પણ સાચો પ્રેમ શું છે એની લોકોને ખબર નથી.
प्रेम प्रेम तो सब कोई कहे અને પ્રેમ ન ચિહ્ને કોઈ। જા માર્ગે સાહેબ મિલે પ્રેમ કહાવે સોહી। જે રસ્તા ઉપર ચાલીને ઇન્સાનને એનો ખુદા મળી જાય ઈ સાચો પ્રેમ। પણ થાય છે એવું કે ના ખુદા મિલા ના વિશાલે સનમ ન ઇધર કે રહે હમ ન ઉધર કે। માણસ પ્રેમ કરવા જાય, ગુજરાતીના અંદર એમ કહેવત છે કે બાવાના બેય બગડે અથવા તો બાવાના બેય બગડ્યા। એટલે હકીકત એ છે કે ના વિશાલે સનમ ના હી ખુદા મિલે, ખુદા પણ ન મળે અને જેના સાથે પ્રેમ થયો છે એ પણ ન મળે। તો એટલા માટે આ પ્રેમ તત્વની વાતને, કેમ કે એ જ વાતના ઉપર આગળની વાત ચાલશે કે જ્યાં હઝરત શમ્સ તબરેઝે એમ કીધું કે મેં આ ધરતીના ઉપર ખૂબ આંસુ વહેર્યા છે, પણ હવે હું એ વાદળાને પાર કરીને ચાંદ સુધી પહોંચી ગયો છું। તો આ ચાંદ સુધી પહોંચવાની આપણે એક યાત્રા, એના ઉપર એક વાત કરી રહ્યા છીએ અને એના માટે એક નાનકડા દાખલાથી એ વાતની શરૂઆત કરીએ। કેમ કે આપણે જે છે ને એ ખીલટાના અંદર એ છુપાયેલા મગજ સુધી પહોંચવાની આપણી મનસા છે, આપણી ઈચ્છા છે। તમે જો લોકકથાના અંદર કેટલાક પ્રખ્યાત પ્રેમીઓના દાખલાઓ દર્જ થયેલા છે। લૈલા મજનુ, રોમિયો જુલિયટ, સીરી ફરહાદ અને મૌલાના રૂમીએ તો પોતાની મસનવીના અંદર એ લૈલા મજનુની ખૂબ વાતો તમે જો લખી છે। અને બહુ સાચી વાત એ કે રૂમીની આખી જે મસનવી છે એ જ આપણે એમ કહી શકીએ કે પ્રેમનો એક ગ્રંથ છે। એના શબ્દ શબ્દના અંદર પ્રેમની વાત છે, પ્રેમનો પ્રકાશ છે। પણ આજે આપણે જે વાત કરવાની છે એ સીરી અને ફરહાદની, કેમ કે એના અંદર એક એવો પોઈન્ટ છે કે એને મથવાથી આપણે હઝરત શમ્સ તબરેઝની કોટના અંદર જે તત્વદર્શન છે, જે ફિલોસોફી છે, એના નજીક જઈ શકીએ છીએ। સીરી એક શહેજાદી છે, બાદશાહની લાડલી દીકરી છે અને જે ફરહાદ છે એ પથ્થર કાપવાવાળો એક કોહકન છે, પથ્થર ફોડ્યો। કોહ એટલે પર્વત અને ફરહાદ એટલે પથ્થર ફોડવાવાળો એક સામાન્ય મજદૂર, સાવ મામૂલી ગરીબ માણસ। પણ પ્રેમનું એવું છે ને કે એ નાત જાત, ઊંચ નીચ, અમીર ગરીબના એ ભેદ એ પ્રેમ ન જાણે અને એ ગમે એના સાથે એ થઈ જાય। બન્યું એવું કે એક વખત આ યુવાન ફરહાદ જ્યારે બાદશાહના મહેલની બાજુના અંદરથી નીકળે છે તો એની નજર આ મહેલના ઝરૂખામાં ઊભેલી અતિ ખૂબસૂરત સીરીના ઉપર પડે છે ને એનું રૂપ જોઈને આ પથ્થર ફોડ્યો ફરહાદ એ મુગ્ધ બની જાય છે। બીજી તરફ આ પાતળિયા જુવાનની કસાયેલી કાયા અને એના ડોલા સોલા જોઈને સીરી પણ એના તરફ એ મોહિત અને આકર્ષિત થઈ જાય છે। ફરહાદની આંખના અંદર પ્રેમ છલકી ઉઠે છે અને એ સીરીના હોઠોના ઉપર એ મંદ મંદ મુસ્કાન। પણ પ્રેમની પણ એક તમે જો અકથ કહાની હોય છે। એક પુરુષ રોજ સેંકડો નારીને તમે એમ જો કે જોતો હોય પણ એને કાંઈ ન થાય, પણ એકાદ વખત એવું બને કે એ કોઈ એક એવી નારીને જોઈ લે કે એના અંતરમાં પણ સીટીઓ વાગવા માંડે ને એનું ધ્યાન એના અંદર કેન્દ્રિત થઈ જાય અને પછી બને એવું કે એના જ ખ્યાલ અને એનો જ વિચાર। બીજા દિવસે પછી તો એ ફરહાદ
એ કંઈ કારણ વગર એ રાજાના મહેલ તરફથી નીકળ્યો, કેમ કે એને તલબ હતી સીરીના દીદારની. સીરી પણ ઝરૂખાના અંદર એની જ રાહ જોઈને ઊભી હતી, અને આ બે જણાને એમ લાગવા માંડ્યું કે પોતાના અંદર એક અધૂરો અને કાંઈક ખૂટવાનો જે અહેસાસ હતો એ એકાબીજાને જોવાથી, એકાબીજાની આંખોથી આંખો મિલાવવાથી, ભલે ને થોડાક સમયના માટે હોય, પણ આ અધૂરપ જે હતી એ પૂરી થઈ જતી હતી. પછી એવું બન્યું કે આ રોજનો નિત્યક્રમ બની ગયો, એની લત લાગી ગઈ, એની આદત પડી ગઈ. બે જણા એકાબીજાને જોયા કરે અને કોક તમે જો એ સુખ સાગરના અંદર થોડીક વારના માટે તો ડૂબી જાય, અને એવા ડૂબી જાય કે દિન દુનિયા બધું ભૂલાઈ જાય. ગુજરાતીના અંદર એક બહુ સરસ મજાની એક કહેવત છે. એ કાગડો ઉડતો હોય ને તેને જગ જોતું હોય, એને આખી દુનિયાની નજર હોય એ કાગડાના ઉડવાના ઉપર. એમ એ મહેલના જે દાસ દાસીઓ અને સિપાહીઓ હતા એ આ તમાશો રોજ રોજ એ જોવા માંડ્યા ને એટલે એ બધાના દિલના અંદર એક બળતરાની આગ સળગવા માંડી. સીરી ફરાદનું આ સુખ એ લોકોથી જોવાનું નહીં. કહેવાય છે ને કે આ દુનિયા બહુ મોટી જાલિમ છે અને એ દિલને તોડીને હસતી હોય છે. એટલે સિપાહીઓએ આ માહિતી બાદશાહ સુધી પહોંચાડી દીધી કે જાપના આના અંદર કંઈક કાચું કપાઈ રહ્યું છે. અમારું કામ તો બસ એટલું કે તમને અમે આ સૂચના પહોંચાડી દઈએ અને હવે આગળ જે કરવાનું છે એ તમે કરો. પણ એ બાદશાહને જ્યારે આ પ્રેમ કહાનીના સમાચાર મળ્યા કે એ એકદમ લાલ પીળો થઈ ગયો, તરત એનો હાથ એના પોતાના કમરે બાંધેલી તલવારની મૂઠ ઉપર આવી ગયો ને એ વિચાર કરવા લાગ્યો કે મારા એવા તે કયા પાપ હશે કે મારે આ દિવસ જોવાનો વારો આવ્યો. પછી એક વિચાર એને એ પણ આવ્યો કે જો હું આ કોકરનું માથું જળથી અલગ કરી નાખીશ તો મારી બદનામી થશે, એટલે આ કામને જોશથી નહીં પણ થોડાક હોશથી મારે એને પૂરું પાડવું પડશે. બીજા દિવસે આ બાદશાહ મહેલથી થોડેક દૂર ઊભો રહીને એ ફરાદની રાહ જોવા માંડ્યો, એની વાત જોવા માંડ્યો. પણ એ જો આ ફરાદ આવ્યો કે એને ઈશારાથી પોતાના બાજુમાં બોલાવીને ખૂબ નરમીથી એ પૂછવા માંડ્યો કે બોલ બોલ શું વાત છે? આમ રોજ રોજ તું આ રસ્તે નજરે પડે છે તો તને દુઃખ શું છે એ જો તું મને કહી દે તો હું તારું દુઃખ દૂર કરી દઉં, કેમ કે તું તો મારી પ્રજા છે અને એટલે તું તો મારા દીકરા જેવો છે. તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર તારી જે કંઈ પણ સમસ્યા હોય એ તું મને કહી દે તો હું તારી મદદ કરું અને તારા દુઃખને હું તારા અંદરથી દૂર કરી દઉં. હવે આ ફરાદ બિચારે ભોળો હતો અને ઉપરથી પ્રેમના અંદર ડૂબીને જે એના અંદર થોડી ઘણી અક્કલ બેચી હતી ને એ પણ એ ગુમાવી છે એ કથા. અને એટલે એને સીધી સિવાય તો બીજું કાંઈ દેખાતું કે એને કાંઈ સમજાય એમ નહોતું. અને એટલે બાદશાહની વાતના અંદર જે કાવતરું છુપાયેલું હતું એને એની કોઈ ગંધ ના આવી. અને એટલે એ બાદશાહને આજીજીના સ્વરમાં એમ કહેવા લાગ્યો કે આપના મને આપની શાહજાદીથી પ્રેમ થઈ ગયો છે. આપ જો એના લગ્ન મારા સાથે કરાવી આપો તો આપની દીકરીને હું મારી આંખોની ઈ પાપણોના ઉપર બેઠાડીને રાખીશ અને જિંદગીભર તમારી ગુલામી કરીશ અને સાથે સાથે તમારો હું ખૂબ ખૂબ અહેસાનમંદ રહીશ. એટલે એ બાદશાહે જવાબ દીધો એ કે હું પણ એ જ ચાહું છું, મારી પણ એ જ ઈચ્છા છે કે મારી દીકરીના લગ્ન હું એના સાથે કરી દઉં કે જેનાથી એ પ્રેમ કરતી હોય. પણ એના માટે મારી પણ એક શરત છે ને જો તું મારી શરતને પૂરી કરી દે તો એમ સમજ કે સીરીનો હાથ
તારા હાથમાં. તમારા બેયની શાદી હું ધામધૂમથી કરી દઉં, વાંચતે ગાજતે, પણ મારી એક નાનકડી એ શરત છે કે જો તું એ પૂરી કરી દે તો, નહીતર નહીં. એટલે આ કોકન ફરાદ એમ બોલ્યો કે આપના તમારી એક તો શું પણ હું 100 શરત માનવાને માટે તૈયાર છું, અને તમે ફક્ત કહીને જાઓ, મને બોલીને જાઓ. તો આ જે બાદશાહ છે એ એને એમ કહે છે કે જો ફરાદ, સામે જે પર્વત ઊભો છે એ તને દેખાય છે? તો કે હા. આ બાદશાહ કહે કે તારે બસ એટલું કરવાનું છે કે એ પર્વતને ચીરીને એના અંદરથી દૂધની નહેર કાઢીને મારા રાજમહેલ સુધી લઈ આવવાની છે. અને તું છે પાછો કોહકન પથ્થર ફોડનાર. તો જો તું આટલું કરી શકતો હોય તો તું એમ સમજ કે આ સીરી છે ને એ તારી. પણ આ ફરાદ કાંઈ પણ સોચ્યા સમજ્યા વગરને એમ કરવાને માટે તમે હા ભણી દીધી, એ તૈયાર થઈ ગયો. હવે આ કાર્મીન પાણાનો પહાડ, જેના અંદર પાણીના પણ કોઈ ઠેકાણા નહોતા, એના અંદરથી એ દૂધની નહેર તો ક્યાંથી નીકળે. પણ આજે ફરાદ હતો એ શરતને મંજૂર કરીને એ જવા માંડ્યો. ક્યાં? પહાડના તરફ, પોતાની છીણીને હથોડો લઈને. પણ આ બાદશાહે એને રોયકો, કીધું કે ઊભો રહે, મારી એક વાત સાંભળતો જા, કે જ્યાં સુધી તું આ દૂધની નહેર કાઢીને મારા રાજમહેલ સુધી નથી લાવતો ત્યાં સુધી આ રસ્તાના ઉપર તું કોઈ દી દેખાતો નહીં, અને નહીતર મારી તલવારને તારી ગરદન હું પલભરમાં તારી કોઈ પણ વાત સાંભળ્યા વગર તારું માથું ઉતારી લઈશ. એટલે ફરાદે આ શરતને પણ માન્ય કરી લીધી. લાગી ગયો એ પોતાની છીણીથી પર્વતને કાપવામાં મંડી પડ્યો. રાત દિવસ જોયા વગર ગામમાંથી પોતાની સાથે એ થોડો કાંટો ને ડુંગળી લઈને ગયેલો. એ પર્વતના ઉપર અને બપોરના રોટલો બનાવી લેતો અને ડુંગળીના સાથે ખાઈ લેતો. રાત ને દિવસ મહેનત કરીને પર્વતનો એક મોટો હિસ્સો એને કાપી જ નાખ્યો. પણ દૂધ તો શું, પણ પાણીના ટીપાનો એના અંદરથી કોઈ અણસાર એને મળ્યો નહીં. આ તરફ સીરી રોજ એ ઝરૂખાના અંદર આવે ને ફરાદના આવવાની રાહ જોઈએ, એની વાટ જાય એ બાવરાને બેચેન નૈનુંથી. પણ આ ફરાદ એને ક્યાંય દેખાય નહીં. એ તરસી ગઈ, તડપી ગઈ પોતાના આસકનું મુસ્કુરાતું મુખડું જોવાના માટે. એનું એ સ્વાસ્થ્ય, એની તંદુરસ્તી, એનું આરોગ્ય એ કથળવા માંડ્યું, અને તમે જોઈએ સુકાઈને કાંટો થઈ ગઈ. અને ત્યારે એક દિવસ એને ખબર પડી કે આ ફરાદ હવે કોઈ દિવસ એને મળવાનું નથી, કેમ કે એના બાપે એક ષડયંત્રની, એક કાવતરાની રચના કરીને પર્વતના અંદરથી દૂધની નહેર કાપવાના માટે એને મોકલાવી દીધો છે. અને એક એવા કામના ઉપર, એક એવા મિશનના ઉપર એને લગાડી દીધો છે કે જે નામુમકિન છે, અશક્ય અને અસંભવ છે. આ વિચારથી એને ખૂબ મોટો એ આઘાત લઈ ગયો. શરીરે તો એ પહેલેથી જ કમજોર થઈ ચૂકી હતી ને, એટલે આઘાત એનાથી જીરવાનો નહીં. એ ચક્કર ખાઈને નીચે પડી ગઈ અને પોતાનો જીવ આપી દીધો. મરી ગઈ, ત્યાં ને ત્યાં જ ખતમ થઈ ગઈ. આ સીરીના મરવાના સમાચાર જ્યારે એક સિપાહીએ, આ બાદશાહનો સિપાહી, જ્યાં ફરાદ પથ્થરનો પહાડ કાપતો હતો ને, ત્યાં એને જઈને આપ્યા કે જો તારી સીરી મરી ગઈ. વાત સાંભળીને ફરાદને બહુ મોટો ઝટકો લાગ્યો, બહુ મોટો આઘાત લાગ્યો. એ વિચાર કરવા માંડ્યો કે હવે આ પર્વતને ખોદીને શું ફાયદો? સીરી તો હવે મને મળવાની નથી,
અને હવે એના વગર જીવીને પણ શું ફાયદો? હવે મારા જીવનના અંદર એ શું બસ્યું? અને એટલે જે પર્વત તોડવાની એ જે છીણી હતી એ પોતાના માથાના ઉપર મારવા માંડ્યો. એ દુઃખના કારણે, દર્દના કારણે, પીડાના કારણે ખૂન વહેવા લાગ્યું. પોતે આખો રક્ત બંબાળ થઈ ગયો. અને જે નેર ખોદેલી હતી જ્યાંથી દૂધ વહેવાની એ ઉમેદ લગાડીને બેઠો હતો, એના અંદર હવે ખૂન વહેવા માંડ્યું. અને શરીરના અંદરથી એ વધારે પડતું ખૂન એ નીકળી જવાથી, એ વહી જવાથી એ ચક્કર ખાઈને પોતે જ ખોદેલી નહેરના અંદર પડી ગયો અને મૃત્યુ પામ્યો. અને આ પ્રેમનો આ રીતે એ કરુણ અંત આવ્યો. આ જે પથ્થર તોડવાની છીણી હતી એને તમે જો તીસા કહેવામાં આવે. તીસા એટલે છીણી. મિર્ઝા ગાલિબ સાહેબે જ્યારે આ સીરી ફરિયાદની કહાની એને વાંચી હશે અથવા તો એને સાંભળી હશે તો એનાથી રહેવાનું નહીં. એને તરત પોતાના એક શેરના અંદર આપણે જે વાતની શરૂઆત કરી હતી તો હજરત શમ્સ તબરેજના એક કોટને ડિકોડ કરવાની વાત હતી. તો હવે જો આ જે હજરતનો કોટ છે એ કેવી રીતે ડિકોડ થઈ રહ્યો છે, કેમ કે હવે એ વાત આવશે. આટલી કહાનીના આપણે કીધા પછી તો મિર્ઝા ગાલિબથી રહેવાનું નહીં, તરત એને આ પ્રેમના ઉપર પોતાની એક ટિપ્પણી આપી, એના ઉપર એક શેર લખ્યો. અને એ બહુ સાંભળવા જેવો ને સમજવા જેવો છે, બહુ સરસ છે. તીસે બગેર મર ન સકા કોહકન. આ પથ્થર તોડવાળો કોહકન એ છીણીની સહાયતા વગર મરી ન શક્યો. તીસે બગેર મર ન સકા કોહકન, સરગસ્તાએ ખુમારે રસુ મેં કયુદ થા. એનો અર્થ આપણે એનો તર્જુમો કરીએ તો એમ થાય કે અગર સીરીના મરવાની ખબર સાંભળીને આ જે ફરહાદ છે એને એક કુદરતન મોત જો આવી ગઈ હોત તો એ વાત તો નિરાળી હતી કે ભાઈ જો એક આઘાત સાંભળી વાત જેવી રીતે કે સીરી મરી ગઈ હતી, આઘાત લઈ ગયો અને મરી ગઈ. એને મરવાના માટે એને કોઈ વસ્તુનો સહારો ન લીધો. પણ ગાલિબ સાહેબ એમ કહે છે કે આ ફરહાદ તીસાનો સહારો લઈને મરે છે અને ત્યારે કંઈક ચૂકાઈ જાય છે, ત્યારે કંઈક અધૂરું રહી જાય છે, કંઈક બાકી રહી જાય છે. તો આ આઘાત લાગ્યો એ સહન ન થયો અને કુદરતી મોત આવી ગઈ. કોને? સીરીને. અને એ જ રીતે જો આ ફરહાદ મરી ગયો હોત તો વાત બીજી હતી. પણ અને એ ઠીક પણ હતી, પણ આ તો એ આત્મહત્યા કરીને મર્યો. અને ગાલિબના વાત ખૂંચી ગઈ ને ખટકી ગઈ, કેમ કે મોત છે ને એ નૈસર્ગિક હોય છે. તીસે બગેર મર ન સકા કોહકન. તીસા એટલે આપણે જોયું કે એ પથ્થર તોડવાની છીણી. એ છીણી કે જેનાથી ફોડવાનો તો પથ્થર હતો, પર્વત હતો, પણ આ ફરહાદ એનાથી પોતાનું માથું ફોડી બેઠો. સરગસ્તાએ ખુમારે રસુ મેં કયુદ થા. જે ભૂલ છે પ્રેમના અંદરની, ગાલિબ સાહેબ એને ઉજાગર કરે છે. સરગસ્તા એટલે રસ્તો ભૂલેલો, માર્ગ ભટકેલો. ખુમાર એટલે નશાની હાલતના અંદર ચકચૂર. રસુમે કયુદ એટલે દુનિયા જેને પ્રેમ સમજે છે એવા પ્રેમના બંધનના અંદર બંધાયેલો હતો. ફૈઝાને મોહબ્બત, આ ઇરફાને મોહબ્બત નથી. હાલાકી પ્રેમ એ નથી કે જેને સંસાર પ્રેમ સમજે છે. પ્રેમનો દાયરો એ બહુ મોટો અને વિશાળ છે. પ્રેમ એ વાદળા સુધી પહોંચીને રોકાઈ નથી જતો.
પણ ઈ ચાંદ સુધી પહોંચે છે અગર જો ઈ પ્રેમ સાચો છે। इश्क करने वाले को वहदत का मजा मिलता है, गर इश्क सच्चा है तो बंदे को खुदा मिलता है। तो ઈ આ જે પર્વતને ચીરીને ઈતિસાથી એના અંદરથી જે દૂધની નહેર કાઢી શકે છે, પણ એનો કિમિયો આ ફરહાદના પાસે નહોતો, કેમ કે એ નીકળે પણ ફરહાદ એ દૂધની નહેર કાઢવાનો જે ફોર્મ્યુલો હતો એ જાણતો નહોતો, અને એટલે કે આલિફ સાહેબની નજરમાં ફરહાદ એક બહુ સાચો પ્રેમી નહોતો। નહીતર તીસાથી પથ્થર કાપીને દૂધની ઈ નદી એ બિલકુલ જરૂર કાઢે, કેમ કે ઈ આ પથ્થર કાપવાની સાધનામાં જો ખરેખર ઊંડો ઉતરી જાત તો ધ્યાનની આ સાધનામાં એની પ્રક્રિયામાં એને એક વાત એટલી જરૂર સમજાઈ ગઈ હોત કે આ પર્વત ભૌતિક જગતના અંદર તમે જો નથી, એ આંતરિક જગતમાં છે। ઈગોનો, અહંકારનો, હુંપણાનો એ જે પથ્થર છે એ કાપવાનો છે, અને એ જ્યારે કપાઈ જાય તો એના અંદરથી દૂધની એટલે કે પ્રેમની નહેર નીકળે છે। અને ત્યારે આપણાને એક કન્ફ્યુઝન એ થાય કે એ જે પ્રેમની નહેરની જે વાત છે, તો ફરહાદ એ સીરીના હારે પ્રેમ તો કરતો હતો, પણ મેં જેમ શરૂઆતના અંદર જ વાત કરી કે પ્રેમના બે પ્રકાર છે, એક ફૈઝાને મોહબ્બત અને એક ઇરફાને મોહબ્બત। તો આ પથ્થરના અંદરથી સાચી જે દિવ્ય પ્રેમની નહેર છે, જે દિવ્ય દૂધની નહેર છે, એ ફૈઝાને મોહબ્બતમાં નથી નીકળતી, એ ઇરફાને મોહબ્બતના અંદર નીકળે છે। આગળ જોઈએ આપણે એની વાત, પણ વાત એટલી કે એ પ્રેમની જે નહેર નીકળે છે એ નીકળી હોત તો જે અસંભવ હતું, તમે જો એ બધું સંભવ થઈ જાત, કેમ કે એ રૂમી લખે પોતાની મસનવીના અંદર, બહુ સરસ મજાનો, બહુ જ સમજવા જેવો અને એકદમ અદ્ભુત અને કિંમતી કોટ છે રૂમીનો। તો રૂમી લખે પોતાની મસનવીના અંદર કે પ્રેમીઓનું એવું ના હોય, પ્રેમીઓનું એવું ના હોય કે એનું અંતમાં ક્યાંક મિલન થતું હોય, કેમ કે પ્રેમી તો હંમેશા એકાબીજાના દિલના અંદર વસતા હોય, કેમ કે સાચા પ્રેમના માટે તો જુદાઈ અને વિરહના ગમ જેવી કોઈ વસ્તુ રૂમી એમ લખે કે એ તો હોય જ નહીં, તો હોતી જ નથી, કેમ કે એ જે એનો પ્રેમ છે એ હવે વાદળાની પેલે પારનો છે, એ ચાંદ સુધી પહોંચવાનો પ્રેમ છે। અને જ્યારે એ પ્રેમના અંદર બળીને એમાં શુદ્ધ થઈને આ અનુભૂતિએ જ્યારે આ જે આસક્ત છે એ પહોંચી જાય, તો આસક્તને પોતાની માસુકા સાથે એ અંતરની એક્યતાનો પોતાના દિલના અંદર એ અનુભવ થવા માંડે, કે જેના માટે હજરત શમ્સ તબરેઝ સાહેબની એ વિચારધારા પ્રમાણે જો આપણે ધ્યાન દઈએ તો આવો ઇન્સાન એમ સમજે કે વાદળાની પાર ચાંદ સુધી એ પહોંચી ગયો, એના આંસુ સમાપ્ત થઈ ગયા, એનો ગમ સમાપ્ત થઈ ગયો, કેમ કે એને જે બહારથી પામવું હતું એને પોતાના અંદરથી પામી લીધું, કેમ કે જે બહાર છે એ બધું અંદર છે, પિંડી તે બ્રહ્માંડી, આખું બ્રહ્માંડ આ અંતરના અંદર સમાયેલું છે, બહાર પણ છે એ અંદર પણ છે, અને જે વસ્તુ બહાર છે એ વસ્તુ પોતાના અંદર પણ છે। તો હજરત શમ્સ તબરેઝ જે વાદળાની વાત લખે તો
એક મિનિટના માટે આપણે થોડુંક આ વાદળાને પણ સમજવાની કોશિશ કરી લઈએ. કેમ કે ચાંદ ઉપર છે, તમે જો આકાશમાં, નીચે ધરતી છે અને એ ધરતી અને આકાશના વચ્ચે તમે જો આ વાદળા છે. પ્રેમમાં કોઈ ઇન્સાન આ વાદળા સુધી તો પહોંચી શકે છે, કોઈ પણ એ ચાંદ સુધી પહોંચવું એ વાત થોડીક દોયેલી છે. કેમ કે પ્રેમને એક આગ કહેવામાં આવે, અગ્નિ, બાળનારી અગ્નિ. અને એટલે એમ શાયર લખે કે ये इश्क नहीं आसान, ये इश्क नहीं आसान, बस इतना समझ लीजिए एक आग का दरिया है और डूब के जाना है. एक आग का दरिया है और डूब के जाना है. આગની ગતિ નીચેથી ઉપરની તરફ હોય અને પાણીનો જે બહાવ છે ને એનો ફ્લો એ ઉપરથી નીચેના તરફ આવતો હોય. આ સમજવા જેવું છે. એટલે જે પવિત્ર પ્રેમ છે એ માણસને આગની જેમ એ બાળનારો હોય. હાલાકી જાતો તો હોય ચાંદ સુધી, પણ આ પ્રેમના સાથે એ યાત્રા કરતા એ માનવી જ્યારે વાદળા સુધી પહોંચે કે એ થાકી જાય, એ ઢીલો પડી જાય, એ કમજોર થઈ જાય. કેમ કે જેટલી તમે જો ઊંચાઈ વધે એટલું ઓક્સિજન છે ને એ ઘટતું જાય, ઓછું થતું જાય, એનો શ્વાસ ઘૂંટાતો જાય. એને એમ લાગતું જાય કે મારા દિલની કોક જે બારીક નસ છે એ ક્યાંક તૂટી રહી છે. જીવ વધારે ને વધારે એનો ઘૂંટાતો જાય, એ મૂંઝાતો જાય, અને પીડા એટલી જલદ અને વધારે હોય કે એ બહુ પીડા અને તકલીફનો એ અનુભવ. પીરે લખી છે આ વાત જ્ઞાનના પાઠના અંદર, એનું નીર બહે મુખ ભરે ઉસાસા, રોગ બળાવે સીજે જો માસાનું સચોટ વર્ણન પોતાના શબ્દોના અંદર પીરમા બાપે જ્ઞાનના પાઠના કરેલું છે. આંખમાંથી આંસુની ધારા વહેતી હોય, મોઢાના અંદરથી એની શ્વાસ નીકળતા હોય, અને રોમ રોમ સીજે જો માસા, એ રોમના નીચે જે માંસ છે એને એમ લાગે કે કોકે એ ઉકળવાને માટે નાખી દીધું છે ગરમ પાણીના એ કઢાઈના અંદર એને નાખી. એને બહુ મોટી તકલીફ છે. એનું જે દર્દ છે એના માટે એ કહેવામાં આવ્યું છે ને કે ઘાયલ કી ગત ઘાયલ જાણે, એ કોઈને કહી ન શકે અને એ સહી પણ ન શકે. એવી બહુ કપરી હાલતના અંદર આ પ્રેમ ઇન્સાનને એ લઈ જાય. તો ત્યારે એના પાસે એ હાલતના અંદર, એ દર્દની, એ પીડાની સ્થિતિના અંદર એના પાસે બે જ રસ્તા હોય. યા તો એ ધરતીના ઉપર એ પાછો ઉતરી આવે, યા તો પછી ચાંદ તરફ ચાલ્યા જાય. મતલબ ધરતીના તરફ પાછો ઉતરી આવે એટલે પોતાની આગની કોક મન માયની રીતે એની શાંતિ કરી લે કે જ્યાં આ મોતને પસંદ કરી લીધી. ફરહાદે તીસો પોતાના કપાળ ઉપર મારીને પોતાનું લોહી વહાવીને, હાલાકી એમ કરવાથી એ મરી ગયો પણ ચાંદ ઉપર ના જઈ શક્યો. પણ જો આ પીડાને, આ દર્દને અગર એ સહન કરતો રહ્યો હોત તો આ અંદરના પર્વતના અંદરથી એ દિવ્ય ઇરફાન મોહબ્બત, એ દિવ્ય ઇરફાન પ્રેમની નહેર એના અંદરથી એ નીકળે, અને એવી નીકળે કે એનું જીવન તો ધન્ય થઈ જાત. પણ એવા કામ કરતો જાત, સેવાના એવા કામ કરતો જાત એ પ્રેમના, કે જેનાથી હજારો લાખો લોકોને એ પ્રેમનો કોક ઊંચો અને ઉત્તમ ફાયદો પહોંચે. તો એ
એ બે વસ્તુ હોય, એક તો એ ધરતીના ઉપર પાછો આવી જાય, પછી એને સહન કરતો કરતો એ આગળ એ ચાંદ સુધી પહોંચી જાય. ગાલિબને દુઃખ છે એ વાતનું કે આ એક એવી સ્થિતિના અંદર હતો કે અગર ત્યાંથી જો પોતાની અક્કલ હોશિયારી કરીને એ નીચે ન ઉતરે તો એનું ઉપર જવું તો નક્કી હતું, પણ એમ ના થયું. તો આ બે રસ્તાના અંદર આ જે ફરહાદ છે એ ધરતીના ઉપર ઉતરી આવે છે. એ ચાંદ તરફ એ જઈ નથી શકતો, કેમ કે એ ધરતીના ઉપર પાછું આવવું આસાન છે, પણ ચાંદ તરફ જવું હજી વધારે મુશ્કેલ છે. પણ એક સાચો પ્રેમી ત્યાંથી ચાંદ તરફ જાય છે, ધરતી તરફ પાછો નથી આવતો પોતાની પીડાને મિટાવવાના માટે. આપણે જ્યારે ઇબાદતની આવી વાતના ઉપર તમે જો ચિંતન મનન કરતા હોય, આપણાને ગતિમામનું એક ફરમાન તો યાદ આવે કે એક તરફ આખી દુનિયાનો માલ અને બીજી તરફ ઇબાદત, એવું જબરું ઇબાદતનું વજન છે. માણસ જ્યારે શરીરના તળ ઉપર તમે જો જીવતો હોય ત્યારે એના શરીરને ભૂખ લાગે. આ માણસ ધરતી ઉપર જીવતો હોય, પોતાની બધી ખુશીને જરૂરત શરીરના તળ ઉપર એ પૂરી કરતો હોય, અને આ સ્થિતિને ગતિમાં આપણે જો પશુવત કહીએ. કેમ કે એક પશુ પોતાના જિસ્મ આધારિત એ પોતાના જીવનને જીવતો હોય, પણ જ્યારે એના અંદર પ્રેમ આવે કે તરત આવો માણસ એ મનના તળ ઉપર આવી જાય ને પછી તમે જો એના એક ઘટના એ બને ના એને નીંદર આવે કે ના એને ખાવાનું ભાવે, કેમ કે એ હવે પ્રેમના તળ ઉપર એ મનના તળ ઉપર આવેલો ગયો કે જે શરીર કરતાં વધારે ઊંચું છે. આવા માણસની આંખના અંદર બસ આંસુ ઉભરાયા કરે, પણ આંસુની હદ પણ એ તમે જો એ વાદળાથી નીચેની, અને પછી જ્યારે એ મનથી પણ ઉપર એ આત્માના એ રૂહના જગતમાં યાત્રા કરવા માંડે અને એ ચાંદ સુધી પહોંચે કે તમે જો એ ફરિશ્તા જેવો થઈ જાય. હાલાંકि વાદળાના ઉપર ગયા પછી પણ ક્યાંક તો એમ સમજો કે આંસુ બચે છે, સાવ ખતમ થઈ જાય એવું નથી. કેમ કે જેવી રીતે આપણા પીર હસન કબીરદીન મા બાપના માટે એમ કહેવાય છે કે એમની જે આંખો હતી એ હંમેશા એ નમ રહેતી હતી, ગીલી રહેતી હતી, એ ભીની રહેતી હતી, પણ સાચી વાત એના અંદર એ કે આ જે આંસુ હતા એની આખી કેમેસ્ટ્રી અલગ હતી. એક ફિકર તમારી છે અમને, આ આંસુ કરુણાના હતા. તો હજરત શમ્સ તબરેઝ સાહેબના કોટમાં એક વાત ધરતીની, બીજી વાત વાદળાની અને ત્રીજી વાત ચાંદની, પણ એક વાત એ નહેરમાંથી નીકળવાવાળી નીકળનારા એ દૂધની પણ આપણે કરી લઈએ. આ દૂધ પ્રતીક કઈ વાતનું આપણાને એ સવાલ થાય. જેવી રીતે કે પર્વત આ પ્રતીક અહંકારનું, તો એક માં તમે જો પોતાના બચ્ચાને એ ઘોડિયાના અંદર સુબડાવીને ખેતરે કામ કરવા જાય, અને આ ખેતર 2-4 કિલોમીટર દૂર હોય, પણ જેવું એ ઘોડિયાના અંદર આ બચ્ચું ઉઠે એને ભૂખ લાગે ને એ રોવા માંડે કે તરત માને ખબર પડે કે ના અંતરે દૂધ ઉભરાવવા માંડે ને એ બધા કામ પોતાના પડતા મૂકીને ભાગતીને દોડતી ઘરે આવે અને પોતાના બચ્ચાને દૂધ પીવડાવવાના માટે ઉપાડી લે, પોતાની ગોદમાં લઈ લે અને એને દૂધ પીવડાવવા માંડે. તો તમે જો આ દૂધ છે એ પ્રતીક એ પ્રેમનું, અને એટલે પ્રેમ પીડાના ઉપર પીરનું એક જ્ઞાન અને પવિત્રતાના ઉપર. કેમ કે પવિત્રતા તૂટે તો વાદળાથી સીધો નીચે આવે, ઉપર ચાંદ ઉપર ન જાય. કેમ કે પવિત્રતાની જે એનર્જી ને એની જે તાકાત છે એ જ ધક્કો મારે અને એને વાદળાની પાર ચાંદ સુધી લઈ જાય. તો આ પ્રેમ પીડા ઉપરની જ્ઞાન અને કલામે મૌલાનો એક પાઠ, અને આપણે આપણી આજની જે વાત છે એને પૂરી કરીએ. પણ
सतगुर कहवे पीयूं पीयूं तो सब जुग करे અને પીયું ન પાવે કોઈ. આખી દુનિયા માલિકનું નામ લે પણ માલિક કોઈને મળે નહીં. કેમ કે મુખ જપનતા જો પીયું મિલે તો સિર સાટા ન હોય. આ તો પોતાનો જીવ આપવાની વાત, અને એ પણ જીવ જે આપવાનો છે એ એવી રીતે નહીં કે જેવી રીતે એ પીડાથી એ દર્દથી થાકીને હારીને ફરહાદે 30 પોતાના કપાળ ઉપર મારીને જે આત્મહત્યા કરી એ રીતે નહીં, પણ એ પ્રેમના અંદર ડૂબીને એક પલ એવી આવે કે જ્યાં ઇન્સાન ફોના થઈ જાય, ખુદાના અંદર ડૂબી જાય, ખોવાઈ જાય, એના અંદર ઉતરી જાય. અને જ્યારે એ ફનાફિલ્લાની સ્થિતિના અંદરથી જ્યારે એ બહાર આવે તો ત્યારે એ જે ગયો હોય એ માણસ ન હોય, એ ખુદાના રંગમાં એ પૂરેપૂરો રંગાઈ ગયો હોય, અને એ માણસ સાવ બીજો હોય, એ માણસ અલગ હોય. શિરસાટા એટલે આ રીતે પોતાનું માથું આપવું. ખોટા મરણા તો સબ જુગ મરે ને સાચા મરે ન કોઈ. ગુરના ગિનાને જે જીવ મરે તો બહોત મરણા ન હોય. એને અમૃતના જગતનો કોક અનુભવ થઈ જાય. તો સવાલ એ છે કે આ શિરસાટા એટલે માથું આપવું, જીવ આપવો અને વાદળાની ઉપર ચાલ્યા જવું. પણ એના માટે એ પ્રેમને પોતાના હાથમાં ના લેવો, પણ એ પ્રેમના હાથમાં પોતાને અર્પણ કરી દેવો. આ પ્રેમ એક દિવસ એ પહોંચાડી દે ચાંદ સુધી, ત્યાં સુધી. કેમ કે એ પ્રેમનું કામ જ એ છે કે એને ઇન્સાનને ચાંદ સુધી પહોંચાડી દેવો. શાયર કહે છે ને, ડૉક્ટર ઇકબાલ બહુ સરસ મજાની એ વાત લખે છે. પછી આપણે કલામે મૌલાનો એક પાઠ લઈએ. इश्क की एक जस्त ने कर दिया किस्सा तमाम, जिसे मुहीते बेकरार समझा था मैं. પ્રેમની એક એવી છલાંગ લાગી કે આ જમીન અને આસમાનનું જે અથાહ અંતર હતું કે જેને માપી ન શકાય, જેને ગણી ન શકાય એવું, પણ એ એક એવી છલાંગ લાગી કે આ અંતર એક પલના અંદર કપાઈ ગયું અને હું ચાંદ સુધી એ પહોંચી ગયો. તો પીર ફરમાવે કે આ પ્રેમ વગર જો તમે પીયું નહીં મળે. સતગુર કહેવે નામ લિયા સો અતિ ઘણા, અને પ્રેમ પીડા ન લાઈ. એ તો ધૂળી ઉપર લીપણા જેમ ફૂટા માદલ બજાય રે. ધૂળના ઉપર લીપાપોથી કરો એ ટકે નહીં, અને ફૂટેલો ઢોલ વાગે નહીં. એ જ રીતે જો નામ તો લેવામાં આવે પણ એના અંદર અગર પ્રેમ પીડાના અંદર બળીને જ્યાં સુધી માણસ શુદ્ધ નથી થતો, એનું અંતર શુદ્ધ નથી થતું, એનો અહંકાર, એનો ઈગો જ્યાં સુધી મટી નથી જાતો, જ્યાં સુધી એને બીજાના અંદર તે નથી દેખાતો, ત્યાં સુધી ઈ નથી પહોંચી શકતો. તો પીર ફરમાવે કે નામ લીધું, પણ એ નામ લેતા જો એ પ્રેમ પીડા ન પ્રગટી, અને એ પ્રેમ પીડા પ્રગટે જો સતત કન્ટિન્યુઅસ નામ લેવામાં આવે, રાત ને દિવસ જાપ જપવામાં આવે. કેમ કે પીરે લખ્યું કે નામ લેતા ભયા પ્રેમ પ્રકાશા. કેમ કે પ્રેમ થઈ જાય તો નામ આવે, પણ તમે નામ જપો ને તો પ્રેમ પણ આવે. એટલે બે અલટી પલટી બે વાત સાચી છે. અને એ પીર લખે કે પ્રેમ અગરને જો મનનો અહંકાર ના પડ્યો તો આ વાદળાની ઉપર જે ચાંદ છે ત્યાં સુધી પહોંચવાનું નહીં બને. અને મનના અંદર જે ઈગોનો પર્વત છે એના અંદરથી એ તમે જો દૂધની નેર નહીં નીકળે. અને આ જ વાતના માટે હાજર જવાનો ધણી જો તમે ફરમાવે છે કે ઈબાદત કરવાથી
ઇન્સાનિયત આવે છે. ઇબાદત કરવાથી ઇન્સાનિયત આવે છે. આપણે કલામે મૌલાનો એક પાઠ લઈને વાતને પૂરી કરીએ. તમે જો, इल्म की मजलिस तो ऐसी भाई जैसी है बेहश्त केरी वाड़ी जो दुनिया में है बहस्त देखना चाहो तो इल्म मजलिस में बैठो दिहाड़ी बहस्त तो है जागे पाकूं की जो बेहस्त चाहो तो राखो पाकी बिना इल्म क्यों पाक होए सी ए फरमाया कौसरे साखी. આપણા પીરે એક વાત લખીને આપી કે ખુદા કેવો છે કે હક તું પાક તું એ સાચો છે, એ પવિત્ર છે, અને આ પવિત્રતા એક આગ જેવી છે અને એના અંદર બળી જવાથી એ મનને શુદ્ધ કરવાથી એમાં બળીને ઇન્સાન એ એના ખુદાને પામી લે છે, એના નજદીક થઈ જાય છે. આટલી વાત કરીને આપણે આજની વાતને અહીંયા પૂરી કરીએ.